જય શ્રી કૃષ્ણ મિત્રો, ગરમીની સિઝન ચાલી રહી છે। અત્યારે ગરમી ખૂબ જ વધારે છે અને તેવામાં જો તમને એકદમ ઠંડુ અને ચટપટું કોઈ શરબત પીવા મળે તો ભાઈ વાહ, મજા આવી જાય। તો આજે આપણે તેવું જ એક ટેસ્ટી શરબત બનાવીશું અને તે બનાવીશું ફાલસામાંથી। ફાલસાને જોતા જ બધાના મોઢામાં પાણી ચોક્કસથી આવી જ જતું હશે। આ એકદમ ખાટા મીઠા ફાલસા છે જે ખાસ કરીને મે મહિનાની સિઝનમાં જ મળતા હોય છે, એ સિવાય તમને જોવા પણ નથી મળતા। જે ડાર્ક રંગના ફાલસા હોય છે તે મીઠા હોય છે અને લાલ રંગના ફાલસા થોડા ખાટા હોય છે। તો ખાટું મીઠું આ ફ્રૂટ ઉપયોગમાં લઈ આપણે એકદમ ટેસ્ટી શરબત બનાવીશું। અહીં મેં 150 ગ્રામ જેટલા ફાલસા લીધા છે, તેને 3 થી 4 વાર સરસ પાણીમાં ધોઈ લીધા છે। સાથે થોડા ફુદીનાના પાન અને એક લીલું મરચું લીધું છે। જો તમે બાળકો માટે આ શરબત બનાવો તો મરચું નહીં નાખવાનું, પણ જો મોટા માટે શરબત બનાવી રહ્યા હોય તો મરચું ચોક્કસથી ઉમેરજો। ખૂબ ટેસ્ટી આ શરબત બનીને તૈયાર થશે। અહીં ફાલસા અને થોડાક ફુદીનાના પાન અને મરચું આપણે મિક્સી જારમાં ઉમેરી દીધું છે અને હવે આપણે તેને મિક્સરમાં વાટવાનું છે। તે સાથે આપણે થોડીક સામગ્રી ઉમેરીશું। તો ફાલસા જેમ ખાટા મીઠા હોય છે તો તેને માટે આપણે અહીં ખાંડ ઉમેરવાની છે। ખાંડની જગ્યાએ અહીં મેં ખડી સાકર લીધી છે। 3 થી 4 ચમચી જેટલી ખડી સાકર ઉમેરીશું। થોડુંક રેગ્યુલર મીઠું ઉમેરવાનું છે અને સાથે આપણે સંચળ પાવડર ઉમેરીશું। સંચળ પાવડર અને મીઠાથી આ એકદમ ટેસ્ટી ડ્રિંક બનીને તૈયાર થશે। અહીં મેં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને હવે આપણે મિક્સરને ફેરવી લેવાનું છે। 3 થી 4 વાર ચાલુ બંધ કરી મિક્સર ફેરવી અને એકદમ સરસ પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે। તો અહીં આપણા ફાલસાની એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। ફાલસાના જે ઠળિયા હોય છે, જે બિયા, તે પણ અહીં સરસ વટાઈ ગયા છે। એની અંદર જ થોડુંક પાણી ફરીથી ઉમેરી દઈશું। આપણે જે 150 ગ્રામ ફાલસા લીધા છે તેમાંથી 3 જણા માટે શરબત બનીને તૈયાર થશે, એટલે કે 3 ગ્લાસ શરબત તૈયાર થશે। હવે ફાલસાનું જે મિક્સચર તૈયાર થયું છે તેને આપણે સૂપ ગાળવાની ગળણીમાં ગાળી લેવાનું છે। એકદમ સરસ રીતે આપણે તેને ગાળી લઈશું જેથી બધો જ રસો નીકળી જશે। તો આ રીતે આપણે ગાળવાનું છે। ફાલસા એક ટોનિકના રૂપમાં કામ કરે છે અને આયુર્વેદમાં તેના ઘણા જ ઉપયોગો છે। મિત્રો, ઘણીવાર ઉનાળાની ગરમીમાં ઘણા બધા લોકોને લૂ લાગવાની સમસ્યા ઊભી થતી હોય છે, તો તેવા સમયે જો આ ફાલસાનું શરબત આપવામાં આવે તો લૂમાં પણ ઘણી રાહત રહે છે। જેવી રીતે કેરીનું શરબત આપીએ છીએ તેવી જ રીતે જો તમે આ ફાલસાના શરબતનું સેવન કરો તો ઘણી ખરી બીમારીઓ પણ દૂર થાય છે। પેટના દર્દોમાં પણ ઘણી રાહત મળે છે આ ફાલસાના સેવનથી। ફાલસા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, એ સિવાય તેમાં અનેક મિનરલ્સ, વિટામિન્સ અને ફોસ્ફરસ પણ હોય છે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે। ફાલસાને આમ તો થોડું મીઠું અને મરચું ઉમેરીને ખાવામાં આવે છે, પણ જો તમે આ રીતે શરબત બનાવો તો તે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો આપણે હવે તેને સર્વ કરી લઈશું। અહીં મેં ગ્લાસ લીધા છે, તેમાં ઉપર થોડુંક લીંબુ લગાવી અને મરચાંની ભૂકી લગાવી છે। થોડોક બરફ ઉમેરી અને આપણે આ રીતે ફાલસાનું શરબત ઉમેરી દઈશું। ફાલસાનું શરબત તૈયાર થઈ ગયું છે। એકદમ ટેસ્ટી બન્યું છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે। તો જ્યારે પણ આ ફાલસા તમને દેખાય બજારમાં તો તેનું શરબત ચોક્કસથી બનાવીને પીજો। જો રેસીપી તમને પસંદ આવી હોય તો તમારા મિત્રો અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। આવજો।